માઇક્રોસોફ્ટ વર્ડમાં આજે આપણે કોઈ પણ શેપ લીધું એમાં ગ્રેડિયન્ટ કેવી રીતે, તો સૌથી પહેલા ઇન્સર્ટ ઉપર ક્લિક કરીશું, એમાંથી કરીશું. આમાં અલગ અલગ પ્રકારના શેપ છે. શેપ દોરી લે, શેપ દોરાઈ જાય ત્યારે હવે આ શેપ છે, આ શેપની અંદર આપણે ગ્રેડિયન્ટ મૂકવું. પહેલા એમાં શેપ ફોર્મેટ, ત્યાંથી આપણે ક્લિક કરવાનું થશે શેપ ફેલ ઉપર. શેપ ફેલ ઉપર ક્લિક કરી અને અહીંયા આપે ગ્રેડિયન્ટ અલગ અલગ પ્રકારના લાઇટ ડાર્ક, આ બધા ડાર્ક, બધા લાઇટ છે ગ્રે. આના સિવાયના વધારાના જો ગ્રેડિયન્ટ જોતા હોય તો શેપ ફિલમાં જવાનું, એમાં ગ્રેડિયન્ટમાં ફોર ગ્રેડિયન્ટ ત્યાં ક્લિક કરો એટલે આ ટાઈપ ગ્રેડિયન્ટનું મેનુ ખુલ્યું. આ મેનુની અંદર અહીંયા તમને અલગ જો ડિઝાઇન આપે, ત્યાં જુદી જુદી ટાઈપ આપે. સેટિંગ જે જોતું હોય તે ડાયરેક્ટ તમે એપ્લાય કરી શકો. અહીંયાથી તમે ગ્રેડિયન્ટ કલર પણ લાઇટ ડાર્ક કરી શકો છો. આથી ટ્રાન્સપરન્ટ છે પ્રકારની ગ્રેડિયન્ટમાં ઇફેક્ટ જો કરી શકો. આથી જે બ્રાઇટનેસ છે ગ્રેડિયન્ટની, તે બ્રાઇટનેસ પણ અહીંથી વધારે તમે ગ્રેડિયન્ટ અહીંયાથી તો ગ્રેડિયન્ટ જે જો ત્યારબાદ અહીં ગ્રેડિયન્ટ છે એ લઈ અને જો લાઇટ ડાર્ક શેડ દેખ, અહીંયાથી બ્રાઇટનેસ તમે જો. આ હતું ગ્રેડિયન્ટ. થેન્ક યુ.